નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ સૃષ્ટિના આજના લેક્ચરમાં તમારું સ્વાગત છે. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે લીલ વિશેની સામાન્ય માહિતી અને તેની ઉપયોગિતા વિશે જાણકારી મેળવેલ હતી. તેમાં જ આજે આગળ વધીએ તો લીલના પ્રકારો વિશેની ચર્ચા કરવાની છે. તો મિત્રો, આપણે પહેલાં જ વાત કરેલ હતી કે જે લીલ છે તેને મુખ્યત્વે 3 પ્રકારોમાં વિભાજિત કરવામાં આવે છે. આમ તો તેને 3 વર્ગો પણ કહી શકીએ છીએ, જેમાં ક્લોરોફાઇસી, ફિયોફાઇસી અને રોડોફાઇસી આવે છે. એ પણ આપણે સમજેલ હતા કે લીલને આ 3 ગ્રુપમાં વહેંચવામાં આવે છે. તેનો મુખ્ય આધાર તેમાં રહેલા રંજક દ્રવ્યો પર છે. એટલે કે તેનામાં જે પ્રકારના રંજક દ્રવ્યો હાજર છે તેને ધ્યાને લઈને લીલને આ 3 ગ્રુપમાં વહેંચવામાં આવે છે. ક્લિયર? તો સૌપ્રથમ આ 3ની જનરલ માહિતી મેળવી લઈએ, પછી તેનો ડિટેલ અભ્યાસ શરૂ કરીએ. તો સૌપ્રથમ જે ક્લોરોફાઇસી છે તેને લીલી લીલ પણ કહે છે અથવા તો હરિત લીલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફિયોફાઇસી છે તેને બદામી લીલ અથવા તો કથ્થઈ લીલ કહેવામાં આવે છે. જ્યારે રોડોફાઇસી જેને રાતી લીલ અથવા તો લાલ લીલ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, બીજું પણ ખાસ યાદ રાખવું, 3ના અંગ્રેજી નામ પણ યાદ રાખવાના. ક્લોરોફાઇસી એટલે કે ગ્રીન એલ્ગી, ફિયોફાઇસી એટલે બ્રાઉન આલ્ગી અને રોડોફાઇસી એટલે રેડ આલ્ગી. હવે તેનો જે મુખ્ય આધાર છે તેમના ડિફરન્સ માટે તેમાં જે જવાબદાર રંજક દ્રવ્યો છે તેમની વાત કરીએ તો ક્લોરોફાઇસીમાં ક્લોરોફિલ A અને B હાજર હોય છે. ફિયોફાઇસીની વાત કરીએ તો તેમાં ક્લોરોફિલ A અને C હાજર હોય છે. વધારામાં તેમનામાં ફિકોઝેન્થિનની હાજરી પણ જોવા મળે છે, જે પણ એક રંજક દ્રવ્ય છે. જ્યારે રોડોફાઇસીની વાત કરીએ તો તેનામાં ક્લોરોફિલ A, ક્લોરોફિલ D અને ફાઇકોઇરિથ્રિન, જે ખાસ નામ યાદ રાખવું, તે હાજર હોય છે. મિત્રો, આ બાબતે મેં તમને ગયા લેક્ચરમાં પણ કહેલું કે રંજક કણ નામનો એક વિડીયો મેં રેપિડ રિવિઝનમાં અપલોડ કરેલ છે. તેની માહિતી મેળવી લેજો, કારણ કે તેમાં રંજક દ્રવ્યોની સંપૂર્ણ ડિટેલ વ્યવસ્થિત રીતે કયા રંગ આપી શકે છે તેના સહિત આપેલી છે. તો તેનો અભ્યાસ કર્યા બાદ જો તમે આ રંજક દ્રવ્યોની માહિતી શીખશો તો તમને યાદ રાખવું બહુ સહેલું પડશે. ક્લિયર? તો ક્લોરોફાઇસીમાં ક્લોરોફિલ AB, ફિયોફાઇસીમાં AC અને રોડોફાઇસીમાં AD એ ક્રમ યાદ રાખીશું BCD પ્રમાણે. અને વધારામાં ફિયોફાઇસીમાં ફ્યુકોઝેન્થિન અને રોડોફાઇસીમાં ફાઇકોઇરિથ્રિન વધારાના રંજક દ્રવ્યો તરીકે યાદ રાખીશું. ક્લિયર? હવે વાત કરીએ ખોરાક સંગ્રહની. તો જે ક્લોરોફાઇસી છે તેમાં સ્ટાર્ચ સ્વરૂપે ખોરાકનો સંગ્રહ થાય છે. જે સામાન્ય વનસ્પતિમાં હોય છે તે જ સ્વરૂપે સંગ્રહિત ખોરાક સ્ટાર્ચ હોય છે. ફિયોફાઇસીમાં મેનિટોલ અને લેમિનારિન સ્વરૂપે ખોરાક સંગ્રહ થતો હોય છે. જ્યારે રોડોફાઇસીમાં ફ્લોરિડિયન સ્ટાર્ચ સ્વરૂપે. મિત્રો, ખાસ યાદ રાખજો, વિકલ્પ માટે આ મુદ્દો બહુ અગત્યનો છે. એટલે કે અત્યારે જે આપણે સ્ટડી કરી રહ્યા છીએ તે પ્રકારનો ચાર્ટ અથવા તો કોષ્ટક પણ બનાવી શકાય, તમારી ટેક્સ્ટ બુકમાં પણ આપેલ છે. તો તે MCQ માટે બહુ અગત્યનું કહી શકાય એ પ્રકારની માહિતી છે. તો ખોરાક સંગ્રહમાં પણ ખાસ આ રીતે યાદ રાખવું. ત્યારબાદ કોષ દિવાલની વાત કરીએ તો ક્લોરોફાઇસી જે લીલ છે તેની કોષ દિવાલ આમ તો મુખ્યત્વે સેલ્યુલોઝની જ બનેલી હોય છે, પરંતુ તેનું બહારનું આવરણ જે છે તે પેક્ટોઝનું બનેલું હોય છે. એટલે કે અંદરનું આવરણ સેલ્યુલોઝનું અને બહારનું આવરણ પેક્ટોઝનું. ત્યારબાદ વાત કરીએ ફિયોફાઇસી માટે તો તેમાં સેલ્યુલોઝ અને આલ્જિન આ 2 ઘટકોની હાજરી જોવા મળતી હોય છે. જ્યારે રોડોફાઇસીની કોષ દિવાલમાં વાત કરીએ તો તેમાં સેલ્યુલોઝ, પેક્ટિન અને પોલીસલ્ફેટ એસ્ટરના ઘટકો જોવા મળતા હોય છે. ક્લિયર? ત્યારબાદ કશાની વાત કરીએ અને તેની પ્રવેશની સ્થિતિ, કશા કઈ રીતે ગોઠવાયેલી હોય છે તેની વાત કરીએ તો ક્લોરોફાઇસીમાં 2 થી 8 કશા હોય, સમાન લંબાઈની હોય અને અગ્રસ્થ જોડાયેલી હોય. મિત્રો, ખાસ યાદ રાખજો, વિકલ્પ માટે બહુ કામનું છે. 2 થી 8 કશા, સમાન લંબાઈની અને અગ્રસ્થ જોડાયેલી. જ્યારે ફિયોફાઇસીમાં 2 જ કશા હોય પરંતુ અસમાન હોય, એટલે એક લાંબી અને એક ટૂંકી હશે અને જે પાર્શ્વીય રીતે જોડાયેલી હોય. મિત્રો, એ બાબતે પણ ચર્ચા કરેલી છે આપણે કે અગ્ર એટલે આગળનો ભાગ થશે, પશ્ચ એટલે પાછળનો ભાગ થશે અને પાર્શ્વ એટલે સાઈડનો ભાગ થશે. બરાબર છે? તો પાર્શ્વ એટલે પડખાના ભાગે, સાઈડના ભાગે આ રીતે કશા જોડાયેલી હોય છે. જ્યારે ખાસ યાદ રાખવું કે રોડોફાઇસી લીલમાં કશા હોતી નથી, કશાની ગેરહાજરી જોવા મળે છે. ક્લિયર?
હવે નિવાસસ્થાનમાં તો જનરલ છે કે મીઠા પાણીમાં થોડુંક અમથું ખારું પાણી હોય કે ક્ષારયુક્ત પાણી હોય તો દરેક જગ્યાએ જોવા મળતી હોય છે, પરંતુ એમાં સ્પેશિયલ યાદ રાખવું કે ફિયોફાઇસી એટલે કે જે બ્રાઉન આલ્ગી છે તે ભાગ્યે જ મીઠા પાણીમાં જોવા મળે છે. મોટા ભાગે તે દરિયાઈ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિ છે. જ્યારે રોડોફાઇસીની વાત કરીએ તો મુખ્યત્વે તે ક્ષારયુક્ત વિસ્તારમાં જોવા મળે છે, એટલે કે ક્ષારયુક્ત પાણી જ્યાં હોય ત્યાં તેમની હાજરી વધુ નોંધનીય છે. બરાબર, ઓકે. તો આ જનરલ માહિતી ભણ્યા પછી હવે ડિટેલ ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ ક્લોરોફાઇસી. તો મિત્રો ક્લોરોફાઇસીના સભ્યો છે તેને આપણે જ વાત કરી કે લીલી લીલ અથવા તો હરિત લીલ તરીકે ઓળખવામાં આવે છે. તેમનો વનસ્પતિ દેહ એક કોષીય, વસાહતી કે તંતુમય હોઈ શકે. મિત્રો એ બાબતે પણ લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરેલી છે. એક કોષીય એમાં જે ક્લેમિડોમોનાસની વાત કરેલ હતી, ત્યારબાદ વસાહતીમાં વોલ્વોક્સ અને તંતુમયમાં સ્પાઇરોગાયરાની પણ વાત કરેલ હતી. ક્લિયર? તો આ પ્રકારે તેનો વનસ્પતિ દેહ ગોઠવાયેલો હોય છે. ત્યારબાદ રંજક દ્રવ્યની વાત કરી કે તેમાં ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ બી વધુ જથ્થામાં હોય, એટલે કે પ્રભાવી હોય. તો તે પ્રભાવિતાને કારણે તે મોટા ભાગે તૃણ એટલે કે જે ઘાસ છે તેના જેવા એટલે કે લીલા રંગના દેખાય છે. ક્લિયર? રંજક દ્રવ્યો એ સ્પષ્ટપણે હરિતકણમાં સ્થાન પામેલા હોય, પરંતુ તેની અલગ અલગ જાતિઓમાં હરિતકણ પણ અલગ અલગ પ્રકારના જોવા મળે છે. મિત્રો સમજજો ખાસ, રંજક દ્રવ્યો તો જુદા છે જ. રંજક દ્રવ્યો જે લીલા રંગના છે એ અને બી, તે જે હરિતકણમાં ગોઠવાયેલા હોય છે તે હરિતકણ પણ અલગ અલગ જાતિઓમાં અલગ અલગ શેપના જોવા મળે છે. દાખલા તરીકે બિંબ આકારના, તકતી આકારના, ઝાલાકાર, કપ આકારના, કુંતલાકાર અને પટ્ટી આકારના હોઈ શકે. ક્લિયર? હરિતકણમાં પણ એક વસ્તુ યાદ રાખવાની છે કે તેમાં પ્રોભુજકો કહેવાતા સંગ્રાહક ભાગ હોય છે. મિત્રો સમજો ખાસ, જેને પાયરેનોઇડ્સ કહીએ છીએ, પ્રોભુજકો અથવા તો પાયરેનોઇડ્સ જે હરિતકણમાં સ્થાન પામેલા હોય અને એક કે વધુ સંખ્યામાં પણ હોઈ શકે, જે ખોરાક સંગ્રહ માટે જવાબદાર છે, અથવા તો એમ કહી શકીએ તે સંગ્રાહક ભાગ છે. તેઓ એટલે કે પ્રોભુજકો પ્રોટીન ઉપરાંત સ્ટાર્ચ પણ ધરાવતા હોય છે. કેટલીક લીલ જે હોય છે તેમાં તેલબિંદુના સ્વરૂપમાં પણ ખોરાક સંગ્રહ થતો હોય છે. હરિત લીલ સામાન્ય રીતે જે કોષ દિવાલ ધરાવે છે તેની વાત કરીએ આપણે કે તે સેલ્યુલોઝની બનેલી હોય છે, પરંતુ બે આવરણયુક્ત છે. એટલે અંદરનું આવરણ છે તે સેલ્યુલોઝનું હોય અને બહારનું આવરણ છે તે પેક્ટોઝનું બનેલું હોય છે. ક્લિયર? હવે તેના પ્રજનનની વાત કરીએ તો તેમાં મુખ્યત્વે વાનસ્પતિક પ્રજનન, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન ત્રણેય પ્રકારે પ્રજનન થાય છે. જે પૈકી અવખંડન દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે છે, બીજાણુ નિર્માણ દ્વારા અલિંગી પ્રજનન કરે છે. એમાં યાદ રાખવાનું કે જે બીજાણુઓ છે તે કશાધારી ચલ બીજાણુ હોય છે અને તે ચલ બીજાણુ ધાનીમાંથી એટલે કે ઝૂસ્પોરેન્જિયમમાંથી ઉત્પન્ન થતા હોય છે, અને આ રીતે બીજાણુ નિર્માણ દ્વારા અલિંગી પ્રજનન થતું હોય છે. લિંગી પ્રજનનની વાત કરીએ તો તે લિંગી કોષોના પ્રકાર તેમજ નિર્માણમાં નોંધપાત્ર વિવિધતા દર્શાવે છે. કઈ રીતે? તો તેમનામાં જે જન્યુઓ છે તે સમજન્યુક હોઈ શકે, વિષમજન્યુક હોઈ શકે કે અંડજન્યુક હોઈ શકે. એની ચર્ચા પણ આપણે લાસ્ટ લેક્ચરમાં કરેલ હતી. સમજન્યુક એટલે જે જન્યુઓ સરખા કદના હશે તો તેને સમજન્યુક કહેવાશે, અને તેમની વચ્ચે થતું પ્રજનન એટલે સમજન્યુક પ્રજનન. જેમના કદ સમાન નથી તે પ્રકારના જન્યુ વચ્ચે જોડાણ થાય, ફ્યુઝન થાય અને લિંગી પ્રજનનની ક્રિયા પૂર્ણ થાય તો તેને અસમજન્યુક અથવા તો વિષમજન્યુક પ્રકારનું પ્રજનન કહીશું. જ્યારે નર અને માદા જેની સાઇઝમાં અને જેની કશાની હાજરીમાં વિવિધતા જોવા મળતી હોય તે પ્રકારના ઘટકોના જોડાણથી જે પ્રજનન થાય તેને આપણે અંડજન્યુક કહેલ હતું. ક્લિયર? ઉદાહરણ યાદ રાખીએ તો ક્લેમિડોમોનાસ, વોલ્વોક્સ, યુલોથ્રિક્સ, સ્પાઇરોગાયરા અને કારા. ક્લિયર? મિત્રો બાજુમાં તેની ડાયાગ્રામ પણ આપેલી છે જે યાદ રાખવા માટે છે. તો ખાસ ક્લોરોફાઇસીની આટલી જ માહિતી આપણે યાદ રાખવાની છે. જેનો અલગથી પ્રશ્ન પૂછાય અથવા તેના ઘટકો અલગથી પૂછાઈ શકાતા હોય વિકલ્પ માટે બહુ અગત્યનું છે, તો તેની તૈયારી ખાસ કરી લેવી. હવે બીજી વાતમાં આગળ વધીએ તો ફિયોફાઇસી.
તો જે ફિયોફાઇસી જે લીલ છે તેને આપણે બદામી લીલ અથવા તો કથ્થઈ લીલ તરીકે ઓળખીએ છીએ. આપણે તેને બ્રાઉન આલ્ગી પણ કહીએ છીએ. ક્લિયર? પ્રાથમિક રીતે જોઈએ ને તો તે દરિયાઈ નિવાસસ્થાનમાં જોવા મળે છે. મિત્રો, દરેકે દરેકના લક્ષણો ખાસ યાદ રાખજો. દરિયાઈ નિવાસસ્થાનમાં મોટાભાગે જોવા મળે છે. તેમના કદ અને સ્વરૂપમાં વિવિધતા હોઈ શકે. મિત્રો, ગયા લેક્ચરમાં પણ વાત કરેલ હતી કે દરિયાઈ વિસ્તારમાં ખાસ કરીને કેલ્પ નામની જે લીલ છે તે 100 મીટર જેટલી લાંબી હોય, બહુ મોટા વિસ્તારમાં ફેલાયેલી હોય અને દરિયાઈ જંગલના નિર્માણમાં પણ તે મહત્વનો ભાગ ભજવતી હોય છે. તેમના કદ શાખિત પણ હોઈ શકે, તંતુમય હોઈ શકે અને વિસ્તારપૂર્વક ફેલાયેલા પણ હોઈ શકે. તો તેના ઉદાહરણો જોઈએ તો એક્ટોકાર્પસ છે તે તંતુમય સ્વરૂપો છે ને શાખિત પણ જોવા મળે છે. જ્યારે મોટી દરિયાઈ વનસ્પતિ તરીકે હમણાં જ વાત કરીએ આપણે કેલ્પ, તે તેનું પ્રતિનિધિત્વ કરે છે, જે 100 મીટર જેટલી સપાટીની ઊંચાઈની પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. ક્લિયર? જે બ્રાઉન આલ્ગી છે તેમનામાં ક્લોરોફિલ એ, ક્લોરોફિલ સી, એ ઉપરાંત કેરોટીનોઇડ્સ, ઝેન્થોફિલ અને ફ્યુકોઝેન્થિન જેવા રંજક દ્રવ્યો છે. એ પૈકી ઝેન્થોફિલ અને ફ્યુકોઝેન્થિનની માત્રા વધુ છે. ક્લિયર? અને આમની માત્રા વધુ હોવાને કારણે તેઓ ચળકતા લીલા રંગના અથવા તો બદામી રંગની અલગ અલગ શેડના જોવા મળે છે. તેમના ખોરાકની વાત કરીએ તો સંગૃહિત ખોરાક તરીકે લેમિનારિન કે મેનિટોલ હોઈ શકે, જેની પણ આપણે આગળ વાત કરેલ છે. તેમની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે. બહારની બાજુએ આલ્જિનનું, જિલેટિનનું આવરણ હોય છે, એટલે એ પણ વધારામાં યાદ રાખવું. એટલે તેની કોષ દિવાલ ફરીથી 2 સ્તરની, અંદરનું આવરણ સેલ્યુલોઝનું અને બહારની બાજુ એક આવરણ હોય છે તે જિલેટિનનું, જે આલ્જિનનું બનેલું હોય છે, તે આવરણ જોવા મળે છે. તેમનો જીવરસ એ રંજકકણ ઉપરાંત મધ્યસ્થાને રસધાની અને કોષ કેન્દ્ર પણ ધરાવે છે. એનો મતલબ કે તેના કોષની અંદર કોષરસ સાથે રસધાની અને કોષ કેન્દ્રની હાજરી જોવા મળે છે. તેના વનસ્પતિ દેહની વાત કરીએ એટલે કે તેના સ્વરૂપની વાત કરીએ તો તેનું સ્થાપક અંગ કે જેને હોલ્ડ ફાસ્ટ કહેવાય અથવા તો દ્રઢ ગ્રહ કહીએ છીએ, તેની સાથે આધારક સાથે જોડાયેલો હોય. એનો મતલબ કે તેની જે સ્વરૂપ છે, તેનું જે દેહ છે, તેની નીચેના ભાગે અમુક ચોક્કસ તંતુમય દ્રઢ ગ્રહો હોય છે અને જે આધારક સાથે તેને ચોંટવામાં, તેને જકડવામાં મદદ કરે છે. ત્યારે તેના ઉપરથી વૃંત, છત્રિકા વૃંત અને પ્રપર્ણ જેવા અંગો વિકાસ પામતા હોય છે. ક્લિયર? વૃંત એટલે આપણે સ્ટોક કહી શકીએ. ત્યારબાદ એની ઉપરનો ભાગ એટલે કે છત્રિકા વૃંત એટલે સ્ટાઇપ કહેવાય અને ત્યારબાદ એના ઉપર રહેલા પ્રપર્ણ એટલે કે પર્ણ જેવો ભાગ જે પ્રકાશ સંશ્લેષી હોય. હવે તેના પ્રજનનની વાત કરીએ તો તેમનામાં અવખંડન દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય. ત્યારબાદ ચલ બીજાણુઓ દ્વારા અલિંગી પ્રજનન થશે અને આ બીજાણુની ખાસિયત યાદ રાખવાની કે તે દ્વિકશાધારી હોય અને આ બંને કશા કેવી છે? સમાન નથી. એટલે કે એક ટૂંકી અને એક લાંબી હશે, જે નાસપતિ આકારના 2 ચલ બીજાણુઓ છે. તેમની જે 2 કશા છે તે અસમાન પાર્શ્વીય રીતે જોડાયેલી છે, એ પણ ખાસ યાદ રાખવું. ઓકે, હવે લિંગી પ્રજનનની વાત કરીએ તો તે સમજન્યુક, વિષમજન્યુક કે અંડજન્યુક હોઈ શકે. તેના જન્યુઓનું જોડાણ પાણીમાં કે અંડધાનીમાં થાય. એટલે કે તેના જે 3 પ્રકાર જોયા, સમજન્યુક, વિષમજન્યુક, તેમાં જન્યુનું જોડાણ પાણીમાં થશે. જ્યારે અંડજન્યુકની વાત કરીએ તો તેમાં અંડધાનીની અંદર જન્યુનું જોડાણ થતું હોય. તેના ઉદાહરણમાં જોઈએ તો એક્ટોકાર્પસ, ડિક્ટ્યોટા, લેમિનારિયા, સરગાસમ અને ફ્યુકસ. ક્લિયર? અંતે વાત કરીએ રોડોફાઇસીની તો રોડોફાઇસીના સભ્યો સામાન્ય રીતે લાલ કે રાતી લીલ તરીકે ઓળખાય છે, જેને આપણે રેડ આલ્ગી પણ કહીશું. હવે એનું કારણ શું? તો કે તેમના દેહમાં લાલ રંગનું રંજક દ્રવ્ય R-ફાઇકોઇરિથ્રિન, મિત્રો ખાસ યાદ રાખજો, ફાઇકોઇરિથ્રિન નામનું રંજક દ્રવ્ય છે તે હાજર હોય છે. તેની પ્રભાવિતા જોવા મળે છે. બાકીના રંજક દ્રવ્યો તો હશે જ. મોટે ભાગે તે દરિયાઈ લીલ છે અને એ પણ યાદ રાખવું, તે હુંફાળા ખારા પાણીમાં વધુ જોવા મળે છે. ક્લિયર? તેઓ પાણીની સપાટી નજીક વધુ સારા પ્રકાશિત વિસ્તારમાં અને મહાસાગરોમાં વધુ ઊંડાઈએ કે જ્યાં ઓછો પ્રકાશ પ્રવેશે છે તેમ બંને સ્થાને રહી શકે છે.
ક્લિયર? એટલે કે જ્યાં વધુ પ્રકાશ મળે છે દરિયાની સપાટીની નજીક ઉપર તરફ, ત્યાં પણ રહી શકે છે, અને મહાસાગરોમાં વધુ ઊંડાઈએ કે જ્યાં ઉપરની સપાટીની સાપેક્ષે બહુ ઓછો પ્રકાશ પ્રવેશે છે, તો તે જગ્યાએ પણ તે રહી શકે છે. ક્લિયર? જેનું દૈહિક આયોજન જોઈએ તો મોટે ભાગે તેનું સુકાઈ બહુકોષી હોય છે. તેમાં ખોરાકનો સંગ્રહ ફ્લોરિડિયન સ્ટાર્ચ સ્વરૂપે થાય છે. હવે આ ફ્લોરિડિયન સ્ટાર્ચનું બંધારણ કેવું હોય તો કે જે મનુષ્યમાં ગ્લાયકોજન અને એમાઇલોપેક્ટિનનું હોય, એટલે કે બાકીના સજીવોમાં જે ગ્લાયકોજન સ્વરૂપે કે એમાઇલોપેક્ટિન સ્વરૂપે ખોરાક સંગ્રહ થતો હોય તે જ પ્રકારના સ્વરૂપે, પરંતુ ફ્લોરિડિયન સ્ટાર્ચનું સ્વરૂપ હોય છે, તે સ્વરૂપે ખોરાકનો સંગ્રહ થતો હોય છે. ક્લિયર? હવે તેના પ્રજનનની વાત કરીએ તો તેમાં વાનસ્પતિક પ્રજનન અવખંડન દ્વારા થાય, ત્યારબાદ અલિંગી પ્રજનન બીજાણુ સર્જનથી થશે, પરંતુ તેમાં યાદ રાખવું કે તેમાં કશા ગેરહાજર હોય છે, માટે તેના બીજાણુઓ અચલિત હોય છે. ક્લિયર? અને લિંગી પ્રજનનમાં જે જન્યુઓ હોય છે તે પણ અચલિત હશે. ક્લિયર? લિંગી પ્રજનન અંડજન્યુક પ્રકારે થાય છે અને તેની સાથે જટિલ પશ્ચફલનની ક્રિયાવિધિ પણ વિકાસ પામતી હોય છે. એક અહીં એની ખાસિયત યાદ રાખવાની થાય. ક્લિયર? આગળની જે બે લીલ છે એટલે કે ક્લોરોફાઇસી અને ફિયોફાઇસી છે, તેમાં લિંગી પ્રજનન છે તે સમજન્યુક, વિષમજન્યુક અને અંડજન્યુક ત્રણેય રીતે થતું જોવા મળ્યું છે. જ્યારે અહીં લિંગી પ્રજનન છે તે અંડજન્યુક પ્રકારે થાય છે અને તેમાં જન્યુનું નિર્માણ થયા બાદ જન્યુ જોડાણ થશે, એટલે કે ફલિતાંડ બનશે, અને નવો જે બાળ છોડ ઉત્પન્ન થશે તેમાં પશ્ચફલનની ઘટનાઓ પણ જોવા મળશે. એના ઉદાહરણ જોઈએ તો પોલિસાઇફોનિયા, પોર્ફાયરા, ગ્રેસિલારિયા અને જેલિડિયમ યાદ રાખી શકીએ. ક્લિયર? તો મિત્રો, અહીં આપણે આ લીલના ત્રણ પ્રકારો વિશે સંપૂર્ણ માહિતી મેળવેલ છે. એમાંથી નીટની એક્ઝામમાં અને સ્ટેટ બોર્ડની એક્ઝામમાં ખરેખર બહુ સારા પ્રશ્નો પૂછાતા હોય છે, તેની ખાસ તૈયારી કરજો. વધારામાં મિત્રો, તમને અહીં એક ફોર્મેટ આપું છું, તે ફોર્મેટમાં માહિતી ભરી તે અનુસાર દરેકે દરેક લીલની ટૂંકનોંધ તમે તૈયાર કરી શકશો. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેઓ સબસ્ક્રાઈબ કરી લેજો, જેને કારણે જ્યારે નવા વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે ડાયરેક્ટ તમને નોટિફિકેશન મળી શકે. એટલા માટે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. ઓકે, હવે આજના પ્રશ્નો લખી લઈએ. તો નોંધ લખો ક્લોરોફાઇસી. નેક્સ્ટ ક્વેશ્ચન, નોંધ લખો ફિયોફાઇસી. નેક્સ્ટ ક્વેશ્ચન, નોંધ લખો રોડોફાઇસી. મિત્રો, આ ઉપરાંત ત્રણ પ્રકારમાંથી તેના સ્પેસિફિક પ્રશ્નો વિકલ્પ સ્વરૂપે પણ પૂછી શકતા હોય છે, અને તેની જે રચના છે, તેનો જે વસવાટ છે, અથવા તો તેમનામાં જે પ્રજનન ક્રિયા થતી હોય છે તેની પણ અલગથી માહિતી 2 માર્કના પ્રશ્નોમાં પૂછી શકે. એ ઉપરાંત તેમની લાક્ષણિકતાઓ બાબતનો જે કોષ્ટક આપણે તમને ચર્ચા કરી તો તે પણ અલગથી તૈયાર કરવાનો થશે. તો તેમાં લીલના વિવિધ પ્રકારો જણાવી તેમની મુખ્ય લાક્ષણિકતાઓને કોષ્ટક સ્વરૂપે રજૂ કરો. તો મિત્રો, આમાં માત્ર મુખ્ય લાક્ષણિકતાઓને શાબ્દિક સ્વરૂપે ટૂંકમાં જ દર્શાવવાની થશે, એ ખાસ યાદ રાખો. ક્લિયર? તો આજ પૂરતું આટલું જ રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે આગળ વધીશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.